નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચે આપેલા કઈ નોન રિડ્યુસિંગ શર્કરા છે? નોન રિડ્યુસિંગ શર્કરા જોવા માટે મેં તમને બે સિદ્ધાંત આપેલા કે તમે સુક્રોઝ, ગ્લુકોઝ, માલ્ટોઝ ને લેક્ટોઝ. પહેલા તો યાદ રાખો કે તમામ મોનોસેકેરાઇડ, તમામ મોનોસેકેરાઇડ રિડ્યુસિંગ શર્કરા છે, રિડક્શન કરતા શર્કરા છે. હવે વાત આવી ડાયસેકેરાઇડની અંદર, તો ડાયસેકેરાઇડની અંદર જો આલ્ડિહાઇડ હોય અને જો કીટોન હોય તો શું થાય? આલ્ડિહાઇડ હોય એ હેમી એસિટાલ બને એમ કહેવાય, આ કહેવાય કીટાલ. તો એમાં એક શરત ગોતો કે ઓક્સિજનથી જોડાયેલા કાર્બન, આ ડીપમાં આપણે શીખેલા છે તો તમને યાદ આવી જશે, એની પાસે કોણ હોય? તો કે OH હોય, અને એની પાસે કોણ હોય? H. આ જ શરત છે કે ઓક્સિજનથી જોડાયેલા હોય, OH હોય અને R હોય. તો આલ્ડિહાઇડની અંદર તમારે જોવાનું થાય, આલ્ડિહાઇડ એટલે ક્યારે આવે છે? ગ્લુકોઝ હોય ત્યારે આલ્ડિહાઇડ આવે છે, ગેલેક્ટોઝ હોય ત્યારે આલ્ડિહાઇડ આવે છે. કીટોન ક્યારે આવે છે? તો કે ભાઈ ફ્રુક્ટોઝમાં કીટોન આવે છે. તો તમે યાદ કરો, સુક્રોઝની અંદર કોઈ આવો ઘટક તમને મળશે નહીં. મતલબ કે કેવું છે? નોન રિડ્યુસિંગ. અને વધારે ડીપમાં શીખવા માટે એક વખત બુક ઓપન કરવાની છે, બીજું કાંઈ કરવાની જરૂર નથી, અને તમારે મને મળી લેવાનું છે જો ક્વેશ્ચનમાં ડાઉટ હોય તો. ક્લિયર? તો જવાબ તમારો શું આવવાનો છે? સુક્રોઝ. આ તો મોનોસેકેરાઇડ છે, માલ્ટોઝ લેક્ટોઝ બે રિડ્યુસિંગ છે, પણ સુક્રોઝ એક કેવું છે? નોન રિડ્યુસિંગ. ઓકે.